તો કેમ છો મારા ગુજરાતી ભાઈઓ, હું તમારો મિત્ર સંજય બકરાણીયા. તમે જોઈ રહ્યા છો ટેકનિકલ સંજય યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આપણે realme મોબાઈલમાં રિંગટોન કઈ રીતે સેટ કરવી. મિત્રો, નવા મોબાઈલ લોન્ચ થાય છે, તેથી આપણે ખબર નથી પડતી કઈ જગ્યાએથી રિંગટોન સેટ કરાય. પણ આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે આપણે realme મોબાઈલમાં કઈ રીતે રિંગટોન સેટ કરાય. તો મિત્રો, સૌથી પહેલાં આપણે શરૂ કરીએ પહેલાં વિડીયોને લાઇક કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, જેથી હું કોઈ નવો વિડીયો અપલોડ કરું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે એપ્લિકેશન જેટલા છે તે બધા ઓપન કરી લેવાના છે. તેમાં આપણે સેટિંગ ઉપર ક્લિક કરવાનું છે આ રીતે. ત્યારબાદ મિત્રો, આપણે અહીંયાથી સ્ક્રોલ નીચે કરીશું તો અહીંયા આપણને સાઉન્ડનું ઓપ્શન આવશે, તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તમે જોઈ શકો છો પહેલાં અહીં રિંગટોન આવતી, અત્યારે સાઉન્ડ થઈ ગયું છે, તો એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. અને મિત્રો, હું realme 5S વાપરું છું અને તમારા મોબાઈલમાં પણ આ રીતનું જો ઓપ્શન આવશે, તમે ક્લિક કરી લેજો. ત્યારબાદ મિત્રો, આપણે આ રીતે વોલ્યુમ આવશે, તેની નીચે આપણે રિંગટોન આવશે, તેની ઉપર ક્લિક કરવાનું છે. અને ત્યારબાદ મિત્રો, અહીં કંપનીની બધી રિંગટોન આવે છે અને ઉપર કસ્ટમ રિંગટોન ઉપર ક્લિક કરવાનું છે, એટલે આપણે મેમરી કાર્ડમાં જેટલી પણ રિંગટોન હશે તે બધી ઓપન થશે આ રીતે. તો તમે જોઈ શકો છો મારા મોબાઈલમાં મેમરી કાર્ડમાં જેટલી પણ રિંગટોન છે તે બધી અહીંયા બતાવે છે. આપણે જે ગમે તે આપણે અહીંયા સિલેક્ટ કરી લેવાની છે આ રીતે. આ રીતે અને મેં રિંગટોન સેટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. હવે તેમાં આપણે વોલ્યુમ કરશું તો એનો સાઉન્ડ આ રીતનો વાગશે. તમે જોઈ શકો છો, વધારે હું નહીં વગાડી શકું, નકર મારા મોબાઈલમાં એક કોપી સ્ટ્રાઇક આવી શકે છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. જેમાં તે મૂકશું બીજા વિડીયોમાં.